મારું નામ પરમાર હાર્દિક છે અને મારી કંપનીનું નામ હર્ષ એન્જિનિયરિંગ છે. મારું કામકાજ છે ડાઇસનું જોબ વર્ક કરવાનું. મારે પહેલું મશીન છે બ્રાસ વાયર કટ. બ્રાસ વાયર કટનો મને અનુભવ બહુ સારો એવો છે. તેમાં હું બધા મટીરિયલ જોબ વર્ક કરું છું. તેમાં અમુક મટીરિયલ એવા આવી જાય છે કે જેથી તે મશીન આગળ ચાલતું નથી અને મશીન પાછું જાય અને સરખું કટ ન થાય. તેના કારણે મેં બીજું વાયર કટ લીધું. બધા જ મટીરિયલ બહુ સરસ અને સારા કટ થાય છે અને ફિનિશિંગ પણ બહુ તેનું સારું આવે છે. એમાં કોઈ પણ જાતનો મને કંઈ પ્રોબ્લેમ નથી આવ્યો. તેમાં જોબ વર્ક પણ સારું થાય છે અને તેમાં પ્રોડક્શન પણ સારું નીકળે છે. કોઈ પણ જાતનું મને તેમાં સર્વિસમાં પ્રોબ્લેમ નથી આવ્યો અને ક્યાંય પણ મારે કાર્ય અટક્યું નથી અને મારે જે પ્રમાણે ફિનિશિંગ જોઈએ છે તે પ્રમાણે તે એમાં મને મળી રહે છે. કંપનીની સર્વિસ એકદમ સારી અને પ્રોપર મળી રહી છે. જ્યાં પણ હું અટકું ત્યાં મને તેમના એન્જિનિયરો બહુ સારી રીતે મને સપોર્ટ કરે છે અને તેનું મને સોલ્યુશન પ્રોપર મળે છે. મશીનની સ્પીડ બધા કરતાં આમાં બહુ વધારે આવે છે અને સરસ રીતે તે કાર્ય આપે છે. બ્રાસ વાયર કટ કરતાં મને રીયુઝેબલ વાયર કટમાં વધારે સ્પીડ અને ઓછા ટાઈમમાં તે મને કરી આપે છે. બ્રાસ મશીનમાં તેનું કોસ્ટિંગ થોડુંક વધારે આવે છે અને તે જ પ્રમાણે રીયુઝેબલ વાયર કટમાં તે મશીન મને ઓછા ભાવમાં અને સારી રીતે પોસાય તેવું મને મળી રહે છે.